1275મો શબ્દ મિત્રો પાપડ. પાપડને અંગ્રેજીમાં શું કહેવાય? તો પાપડને અંગ્રેજીમાં કહીશું પપાડમ. PAPADUM. પપાડમ મતલબ કે પાપડ. 1276મો શબ્દ મિત્રો પાલક. પાલકને અંગ્રેજીમાં શું કહેવાય? તો પાલકને અંગ્રેજીમાં કહીશું સ્પિનચ. સ્પિનચ મતલબ કે પાલક, જેનું આપણે શાક બનાવીને ખાઈ શકીએ છીએ. એ પાલકની શાક બને, પરાઠા પણ આપણે બનાવીને ખાતા હોઈએ છીએ. એ પાલકને અંગ્રેજીમાં સ્પિનચ કહેવાય. 1277મો શબ્દ મિત્રો પીઠ. પીઠને અંગ્રેજીમાં શું કહીશું? તો પીઠને અંગ્રેજીમાં કહીશું બેક. BACK. બેક મતલબ કે પીઠ. 1278મો શબ્દ મિત્રો પીવું. પીવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીવુંને અંગ્રેજીમાં કહીશું ડ્રિંક. DRINK. ડ્રિંક મતલબ કે પીવું. 1279મો શબ્દ મિત્રો પીપી. પીપીને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીપીને અંગ્રેજીમાં કહીશું સ્વીટ. SWEET. સ્વીટ મતલબ કે પીપી. 1280મો શબ્દ મિત્રો પીરસવું. પીરસવું અંગ્રેજીમાં શું કહેવાય? તો પીરસવુંને અંગ્રેજીમાં કહીશું સર્વ ફૂડ. SERV. સર્વ. FOOD. ફૂડ. સર્વ ફૂડ મતલબ કે પીરસવું. 1281મો શબ્દ મિત્રો પીવું. પીવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીવુંને અંગ્રેજીમાં કહીશું ટુ ડ્રિંક. TO2 DRINK. ટુ ડ્રિંક મતલબ કે પીવું. 1282મો શબ્દ મિત્રો પુખ્ત વયનું. પુખ્ત વયનું ને અંગ્રેજીમાં શું કહેવાય? તો પુખ્ત વયનું અંગ્રેજીમાં કહીશું એડલ્ટ. ADULT. એડલ્ટ મતલબ કે પુખ્ત વયનું. 1283મો શબ્દ મિત્રો પૂરી. પૂરીને અંગ્રેજીમાં શું કહીશું? તો પૂરીને અંગ્રેજીમાં કહીશું ફ્રાઈડ બ્રેડ. FRIED. ફ્રાઈડ. BREAD. ફ્રાઈડ બ્રેડ મતલબ કે પૂરી. 1284મો શબ્દ મિત્રો પેટ. પેટને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેટને અંગ્રેજીમાં કહીશું સ્ટમક. STOMACH. સ્ટમક એટલે પેટ. 1285મો શબ્દ મિત્રો પેંડા. પેંડાને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેંડાને અંગ્રેજીમાં કહીશું પેંડા. પેંડાને અંગ્રેજીમાં પેંડા જ કહેવાય, જેનો સ્પેલિંગ થાય PENDA. પેંડા મતલબ કે પેંડા. 1286મો શબ્દ મિત્રો પોચું. પોચુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોચુંને અંગ્રેજીમાં કહીશું સોફ્ટ. SOFT. સોફ્ટ મતલબ કે પોચું. 1287મો શબ્દ મિત્રો પોષણ. પોષણને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોષણને અંગ્રેજીમાં કહીશું ન્યુટ્રિશન. NUTRITION. ન્યુટ્રિશન મતલબ કે પોષણ. 1288મો શબ્દ મિત્રો પ્રાણી. પ્રાણીને અંગ્રેજીમાં શું કહેવાય? તો પ્રાણીને અંગ્રેજીમાં કહીશું એનિમલ. ANIMAL. એનિમલ મતલબ કે પ્રાણી. 1289મો શબ્દ મિત્રો ફરસાણ. ફરસાણને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફરસાણને અંગ્રેજીમાં કહીશું સોલ્ટી ફૂડ. SALTY. સોલ્ટી. FOOD. ફૂડ. સોલ્ટી ફૂડ મતલબ કે ફરસાણ.